महंत स्वामी महाराज जन्म जयंती पर्वना आ प्रथम दिवसे अपने गुरुहरि महंत स्वामी महाराजना प्रारंभिक जीवनों परिचय प्राप्त करीशु। एमना माता पिता ने अपने बात करिए तो ब्रह्मस्वरूप शास्त्री जी महाराजे सन 1907 में अक्षर पुरुषोत्तम की निष्ठाना प्रवर्तन माटे आ संस्था की स्थापना करी। ते शुरुआतना वर्षों में अक्षर पुरुषोत्तम ना दृढ़ निष्ठावान जे मुठ्ठीभर हरिभक्त हता एमाना एक हता आनंदना मणिभाई नारायण भाई पटेल। 1907 थी 1929 दरमियान ब्रह्मस्वरूप शास्त्री जी महाराज जारे जारे आनंद पधारता त्यारे मोटे भागे तेमनो निवास आ मणिभाई नारायण भाई पटेल ने त्यां रहेतो। आ मणिभाई एटले ज आपणा गुरुदेव महंत स्वामी महाराजना पूर्वाश्रमना पिताश्री। शास्त्रीजी महाराज प्रत्ये एमने अनन्य निष्ठा अने अनन्य स्नेह हतो। सन 1929 मां शास्त्रीजी महाराजनी आज्ञा लईने धर्मपत्नी दाहिबा साथे तेओ जबलपुर पधार्या। 1929 थी 1951 सुधी मणिभाई त्यां जबलपुरनी अंदर रह्या अने त्यां मिल्क डेरीनो उद्योग एमणे शुरू करेलो। ए निवास दरमियान ज तारीख 13 सप्टेम्बर 1933 ना शुभ दिवसे एटले के भादरवा वद नवमीना ए पवित्र दिवसे अपना प्राण प्यारा गुरुदेव महंत स्वामी महाराज नो त्यां जबलपुर में जन्म थयो। जे स्थाने जे कक्षनी अंदर महंत स्वामी महाराज नु प्राकट्य थयो त्यां आगळ हमणां ज 13मी तारीखे तेओनी चित्र प्रतिमा प्रतिष्ठित करवामां आवी छे जेना दर्शन अत्यारे आपणने स्क्रीन उपर थई रह्या छे। मणिभाई ने अत्यंत इच्छा हती के आ बाळकनुं नामकरण ब्रह्मस्वरूप शास्त्रीजी महाराज करे पण शास्त्रीजी महाराज तात्कालिक त्यां पधारी शके एवुं हतुं नहीं एटले पछी परिवारना बधा लोकोए आ बाळकने विनु नामथी बोलावानुं शरू कर्युं। जन्मनो जे दाखलो कढावामां आव्यो एमां पण विनुभाई एवुं नाम लखवामां आव्युं अने ए नामथी ज बधा बोलावा मांड्या। 1934 नी अंदर मार्च महिनामां ब्रह्मस्वरूप शास्त्रीजी महाराज छपैया यात्राए गया हशे त्यांथी पाछा फरता आ जबलपुर मणिभाईना घरे पधार्या अने त्यां आगळ शास्त्री महाराज साथे आशाभाई ईश्वरभाई आ बधा हरिभक्तो हता। तो आशाभाईए आ 6 महीनाना विनुने 6 महीनानी उमर हती त्यारे एमने एमने शास्त्रीजी महाराजना खोळामां मूक्या अने ए वखते शास्त्रीजी महाराजे एमनुं नाम केशव पाड़ेलू। अने ए वखते शास्त्रीजी महाराजे आ बाळकने जोईने एमना पिताश्री मणिभाई ने कीधेलू के मणिभाई आ तमारो पुत्र मोटो थईने संत बनशे अने संप्रदायनी खूब महान सेवा करशे। एटले त्यारथी ज शास्त्रीजी महाराजे अमना साधु बनवानी अने एमना द्वारा महान कार्यो संपन्न थशे एवा आशीर्वादनी भविष्यवाणी एमणे करी दीधी हती। हवे शास्त्रीजी महाराजे केशव नाम पाड्युं पण बधायना मुख उपर विनू चढ़ी गयु हतुं एटला माटे पछी एज नाम वधारे प्रचलनमां रह्युं। त्यां आगळ एमना आड़ोशी पाड़ोशी केवा हता तो त्यां परिस्थिति एवी हती के गुजराती समाज बहु सीमित हतो। एमना पाड़ोशमां एक मद्रासी श्यामरावजी रहता था, बीजा पाड़ोशमां एक पंजाबी भाई रहता हता अने आजूबाजू आखा विस्तारमां मोटे भागे बधा ख्रिस्तीओ रहता हता। एटले एमनी साथे महंत स्वामी महाराज बाळपणनी अंदर बधा बाळको साथे रमे वार्तालाप करे तो मोटे भागे हिंदी अने अंग्रेजी भाषामां वार्तालाप करे अने घरमां गुजराती भाषा बोलाय एटले 3 भाषाओनो एमने नानपणथी परिचय प्राप्त थयो। 1939 एमने स्कूलनी अंदर भणवा माटे मूकवामां आव्या। 4 जुदी जुदी शाळाओमां तेओ भण्या। शरूआतमां 6 महीना गुजराती क्लब द्वारा संचालित स्कूलमां तेओए अभ्यास कर्यो। त्यार पछी सेंट नॉर्बर्ट कॉन्वेंट स्कूलमां फेब्रुआरी 1941 सुधी अभ्यास कर्यो। त्यार पछी क्राइस्ट चर्च स्कूलमां डिसेम्बर 1944 सुधी अभ्यास कर्यो अने छेल्ले क्राइस्ट चर्च बॉयज सीनियर सेकेंडरी स्कूलमां 1951 सुधी तेओए अभ्यास कर्यो। भणवामां अत्यंत तेजस्वी हता। शाळानी अंदर शिक्षको जे भणावे तो क्लासमां ज बधुं एमने याद रही जाय एटले वांचनना खूब शौखीन। वांचननुं एमनुं अंग अत्यारे आपणने पुस्तक वांचता ए बाळ विनुभाई देखाय छे स्क्रीन उपर। तो वांचननो एमने खूब शौक हतो पण घरे क्यारे भणवाना पुस्तको न वांचे कारण के भणवानुं जे होय ए क्लासमां ज एमने याद रही गयुं होय एटले घरे बीजा बधा सारा सारा पुस्तको तेओ वांचता। वर्तमान पत्रोमां पाछो रस नहीं, छापाने अडे नहीं, पण सारा पुस्तकोमां एमने खूब रुचि
અને એ વખતમાં એમની બુદ્ધિ પ્રતિભા એમની યાદશક્તિ એટલી તીવ્ર તો નાનપણના એ બીજા ત્રીજા ધોરણની અંદર એમણે જે કવિતાઓ મુખપાઠ કરેલી એ આજે 88 વર્ષની ઉંમરે પણ મોહનસ્વામી મહારાજને જેમને તેમ એ બધી કવિતાઓ યાદ છે। તો એમની આ પ્રતિભા એ બાળપણથી જ હતી। પછી શાળાની અંદર એમનું વ્યક્તિત્વ હંમેશા શાંત, ક્યારેય કોઈની સાથે ઝઘડો નહીં, બધા સાથે મિત્રતા। બીજા બધાને પણ આ વિનુભાઈની કંપની એમની સાથે રહેવું ગમે, કારણ કે ભાષા એકદમ મૃદુ, અત્યંત પ્રેમાળ સ્વભાવ, ઓછા બોલા, શર્માળ અને ક્યારેય કોઈની સાથે કટુતા ભર્યો વ્યવહાર ના કરે। એમના પ્રિય વિષયોમાં ભૂમિતિ, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન આ ત્રણ એમના પ્રિય વિષયો હતા। રમતગમતની વાત કરીએ તો ફૂટબોલ, ક્રિકેટ, હોકી અને બોક્સિંગ આ ચાર રમતો શાળામાં ફરજિયાત હતી, એટલે તેઓ એ રમતા। ક્રિકેટમાં તેઓ સારા બોલર હતા અને ફૂટબોલ રમે ત્યારે લેફ્ટ ફૂલ બેક પોઝિશન પર તેઓ રમતા। કળાની દ્રષ્ટિએ વિચાર કરીએ તો એમને ચિત્રકળામાં વિશેષ હથોટી હતી। ઘણીવાર શિક્ષક કંઈક ચિત્ર દોરવા પ્રયત્ન કરે અને એમનાથી સારું ચિત્ર ન બને તો વિનુભાઈ ઊભા થઈને બોર્ડ ઉપર શિક્ષકના કહેવાથી એ ચિત્ર સારું દોરી આપતા। તો પહેલેથી એમને ચિત્ર દોરવામાં ફાવટ હતી, પણ એમણે ચિત્ર દોરવા માટે કાંઈ પ્રોફેશનલ ટ્રેનિંગ આગળ ક્યારેય ના લીધી। એમને પૂછવામાં આવ્યું કે તમે ચિત્રો સારા દોરતા હતા તો એ કળાને કેમ આગળ ન વધારી, તો ત્યારે મોહનસ્વામી મહારાજ એવું કીધું હતું કે દોરીએ ખરા પણ આસક્તિ નહીં। તો આ એક વિશિષ્ટ વસ્તુ કહેવાય કે જે આવડત હોય એની પરિપુષ્ટિ કરવાની એમને લેશ માત્ર ઈચ્છા નહોતી। અને જીવન પણ કેવું હશે તો એ સમયે એમણે એક નિબંધ લખેલો સ્કૂલની અંદર। ત્યારે એમના જે પ્રિન્સિપલ હતા રોબિન્સન, એમણે બાઇબલના પેપરમાં વિનુભાઈએ લખેલા નિબંધ અને એમનું શુદ્ધ વર્તન જોઈને એવું કહેલું કે યુ આર ગોઈંગ ટુ બી અ પ્રિસ્ટ, એટલે કે તમે ભવિષ્યમાં એક ધર્મના ઉપદેશક બનશો, પ્રિસ્ટ બનશો। તો આ રીતે 1951 સુધી જબલપુરમાં એમણે અભ્યાસ કર્યો અને 1951માં એમના પિતા શ્રી મણિભાઈને પાછું આણંદ આવવાનું થયું, એટલે આખો પરિવાર પાછો આણંદ આવ્યો। હવે આ જબલપુરનો જે નિવાસ હતો એ દરમિયાન વિનુભાઈને સત્સંગનો કોઈ પરિચય નહીં, કોઈ યોગ નહીં। બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ ત્યાં પધાર્યા એક વખત, પણ ત્યારે એમની ઉંમર માત્ર 6 મહિનાની હતી। ત્યાર પછી કોઈ સંતોનો યોગ નહીં, એટલે સત્સંગના કોઈ વિશેષ સંસ્કાર નહોતા। સાથે સાથે 2 વર્ષ ત્યાં અને બાકીના 2 વર્ષ અહીંયા આણંદ આવીને એનસીસીમાં પણ એ જોડાયેલા। અને એમણે એક વખત એવું સ્મરણ કરતા કહ્યું હતું કે એનસીસીમાં બંદૂક ચલાવવાની ટ્રેનિંગ આવે, એમાં એમને 50માંથી 49 પોઈન્ટ પ્રાપ્ત થયા હતા। તો આ પ્રકારનું એમનું જીવન હતું, પણ એ જીવનની અંદર એક દિવસે એક વિશિષ્ટ સોપાન ઉમેરાયું અને એ સોપાન એ એક જ મહિનો એવો હતો કે જેમાં એમનું જીવન આખું બદલાઈ ગયું। 1951નું જ એ વર્ષ 10મી મેના રોજ સમાચાર આવ્યા કે બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ સારંગપુરની અંદર ધામમાં પધાર્યા છે। એટલે આખો પરિવાર, એકચ્યુઅલી આખું જે ફળિયું હતું એ બધા જ સત્સંગીઓ, નિષ્ઠાવાન સત્સંગીઓ, એટલે બધા જ સારંગપુર આવ્યા। એમની સાથે સાથે આ વિનુભાઈ પણ એ વખતે સારંગપુર પધાર્યા। હવે આ બાજુ તો બધું ગમગીની ભર્યું વાતાવરણ હોય, જ્યારે પહોંચ્યા ત્યારે તો શાસ્ત્રીજી મહારાજનો અંતિમ સંસ્કાર પૂર્ણ થઈ ગયેલો અને વિનુભાઈને સત્સંગનો કોઈ પૂર્વ પરિચય નહીં, એટલે એ પણ થોડા નિરુત્સાહ હતા કે આ બધું શું છે, હજી બધું સમજવા માટે પ્રયત્ન કરતા હતા। એમાં સમાચાર એવા મળ્યા કે શાસ્ત્રીજી મહારાજે જે વચન આપ્યું હતું એ પ્રમાણે ગઢડામાં હવે પ્રતિષ્ઠા થવાની છે શિખરબદ્ધ મંદિરની, એટલે બધા ત્યાંથી ગઢડા પધાર્યા અને ગઢડા મૂર્તિ પ્રતિષ્ઠાના ઉત્સવે બધા ત્યાં પધાર્યા। ત્યાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજને પ્રમુખ સ્વામી મહારાજના પ્રથમ દર્શન થયા અને પ્રથમ દર્શનની સ્મૃતિ 44 વર્ષ પછી એમણે લખી હતી સ્વામી બાપાના અમૃત મહોત્સવે। યથા તથા એમને મૂર્તિ યાદ હતી, એ દર્શનની કેવી છાપ પડી હશે એમના હૃદયની અંદર। તો સ્વામીએ ત્યારે લખેલું કે ગઢપુરમાં પ્રતિષ્ઠાને આગલે દિવસે પ્રમુખ સ્વામી મહારાજ સાથેની મુલાકાતની આ વાત છે। એમની ઉંમર એ વખતે 29 વર્ષની, મારી ઉંમર 17 વર્ષની, હજુ જિંદગી શરૂ થઈ રહી હતી અને મને તેઓ મળ્યા। મોતી કાકાએ પ્રમુખ સ્વામી સાથે મારી ઓળખાણ કરાવી। હવે સ્વામીશ્રી કેવા દેખાતા તેનું વર્ણન કરે છે। મુંડન પહેલાના ઘટાદાર કાળા ભમ્બર વાળ, ચંચળ આંખો,
ઝડપથી આંખોના થતા પલકારા, સૌમ્ય ગોળ મુખારવિંદ, પાતળી કેળ, તેઓની એ વખતની મૂર્તિ હજી યાદ આવે છે. શરીર થોડું શ્યામ હતું, નાસિકાના અગ્રભાગે લાલ આછા ચાંઠા દેખાતા હતા. હું બસ એમને જોયા કરતો હતો. પછી આગળ એ દિવ્યતા કેવી હતી એની વાત કરે છે કે સંકલ્પો જાણે બંધ થઈ ગયા હતા. પ્રમુખ સ્વામી મારી સાથે હિન્દીમાં વાત કરતા હતા. એમણે શું પૂછ્યું ને મેં શો જવાબ આપ્યો એ બિલકુલ યાદ નથી, પરંતુ તેઓ મને ઓળખતા હોય તેમ લાગ્યું. હું પણ એમને ઓળખતો હોય તેવું લાગ્યું. એમની નિકટમાં આવતા થોડી જ ક્ષણોમાં અદ્ભુત અને દિવ્ય અનુભવ થયો. વૈશાખની લૂ માંથી ઊંચકાઈને હિમાલયની ગુલાબી ઠંડકમાં મુકાયો હોવ એવી ટાઢક થવા લાગી. ત્યાં તો એક મોટા હરિભક્ત આવ્યા. પ્રમુખ સ્વામીને તેમની સરભરામાં જવાનું થયું ને પલકારામાં તેઓ સ્મિત કરતા જતા રહ્યા. કોઈએ કિંમતી વસ્તુ આંચકી લીધી હોય તેમ હું હેબતાઈ ગયો. આજુબાજુ હજારો લોકો હતા. બૂમાબૂમ અને કલશોર હતો, છતાં હું એકલો પડી ગયો હતો. મને તે સમયે થયેલું કે વાહ, આ સાધુ સાચા. તો આ હતી ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજ ઉપર પ્રથમ છાપ. હવે ગરડાનો પ્રતિષ્ઠાનો ઉત્સવ પૂરો થયો, બધા પાછા આણંદ પધાર્યા. આફ્રિકાના ઘણા બધા હરિભક્તો ગરડા પ્રતિષ્ઠા નિમિત્તે પધાર્યા હતા અને એમાં આણંદના ઘણા બધા હરિભક્તો હતા. એ લોકોની ઈચ્છા હતી કે યોગીજી મહારાજની પધરામણી ખાસ આણંદમાં થાય, તો એ નિમિત્તે યોગીજી મહારાજ આણંદ પધારેલા અને મણિભાઈના ઘરે જ, મહંત સ્વામી મહારાજના ઘરે જ યોગીજી મહારાજનો ઉતારો હતો અને 8 દિવસ સુધી યોગીજી મહારાજ ત્યાં રહ્યા હતા. પણ વિનુભાઈને યોગીજી મહારાજની નજીક જતા સંકોચ થતો હતો, કારણ કે યોગીજી મહારાજના જાડા કપડા, એકદમ દેશી અને કાઠિયાવાડી એમની ભાષા અને એકદમ જૂના પરમહંસ સંતો જેવી એમની રહેણી કરણી, એટલે વિનુભાઈ થોડા દૂર દૂર રહ્યા કરે. પણ તોય એમને વિશેષ હજી કાંઈ અનુરાગ થતો નહોતો. 8 દિવસના રોકાણ પછી બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ ત્યાંથી વિદાય થયા. યોગીજી મહારાજ જ્યારે વિદાય થતા હતા ત્યારે વિનુભાઈ ગોયા તળાવની પાળે બેઠા હતા. નજીકમાં જ તળાવ છે. યોગીજી મહારાજે જોયું એટલે એમને નજીક બોલાવ્યા. એવો પણ જિજ્ઞાસાથી યોગીજી મહારાજની નજીક ગયા અને ત્યારે યોગીજી મહારાજે એકદમ પ્રેમથી, એકદમ નમ્રભાવથી વિનુભાઈને એવું કીધું કે લ્યો, અમે જઈએ છીએ, અમારી ભૂલચૂક માફ કરજો. અને આટલું કહીને યોગીજી મહારાજ તો આગળ પધારી ગયા. પણ આ વાર્તાલાપ, આ જે યોગી બાપાના શબ્દો કે ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, એ વિનુભાઈને એવા હૃદયમાં લાગી ગયા. એ યોગીજી મહારાજની નમ્રતા, એમનું નિર્માનીપણું, એ એમના ચહેરા ઉપરનું વાત્સલ્ય, એ પ્રગાઢ પ્રેમ, એ એટલો બધો એમને સ્પર્શી ગયો. તો ત્યાં તળાવની પાળ ઉપર 3 કલાક સુધી બેઠા બેઠા વિનુભાઈએ યોગી બાપાનો જ વિચાર કર્યો કે કેવી નમ્રતા, કેવી સાધુતા, કેટલી દિવ્યતા, કેવો પ્રેમ, કેવું વાત્સલ્ય. એ બધો વિચાર કર્યો ને ત્યારે યોગીજી મહારાજની એક અમિટ છાપ એમના અંતરમાં પડી ગઈ અને ત્યાંથી જ સત્સંગમાં એમની વિશેષ ગતિ થવા લાગી. એટલે 1951ના વર્ષનો આ મે મહિનો ખૂબ અગત્યનો પુરવાર થયો. 4 અગત્યની ઘટના. 10મી મેએ શાસ્ત્રીજી મહારાજનું ધામગમન થયું. 15મી મેના રોજ પ્રમુખ સ્વામી મહારાજ સાથેનો પ્રથમ મેળાપ થયો, જે એમને અંતરમાં કોતરાઈ ગયો. 22મી મેના રોજ યોગીજી મહારાજ આણંદ પધાર્યા અને 30મી મેએ જ્યારે યોગીજી મહારાજે વિદાય વખતે માફી માંગી, એ ઘટનાથી એમના જીવનમાં સંપૂર્ણ પરિવર્તન આવવાની શરૂઆત થઈ. આ અનુભૂતિ વર્ણવતા તેઓએ લખેલું કે યોગીજી મહારાજ મળ્યા અને હું તેમાં એકદમ ચોંટી ગયો. હું જાણે એમની શોધમાં હતો પરંતુ ખબર નહોતી. એ મળ્યા એટલે તૃપ્તિ થઈ ગઈ. બીજું બધું જ ગૌણ થઈ ગયું. યોગીજી મહારાજ જ જીવનના કેન્દ્રમાં આવી ગયા. સત્પુરુષનો આ પ્રભાવ છે, એ ઓળખાય એટલે તરત જ આપણું જીવન બદલાઈ જાય અને ભગવાન અને સંત આપણા કેન્દ્રમાં આવી જાય. આમ તો મહંત સ્વામી મહારાજ એ અક્ષર બ્રહ્મ જ છે, પણ આ લોકની દ્રષ્ટિએ જે આપણી વૈદિક ગુરુ શિષ્ય પરંપરા છે કે ગુરુ દ્વારા જ શિષ્યને જ્ઞાન થાય, એનું સંવર્ધન, એનું સંપોષણ થાય, એના માટે આ ગુણાતીત સત્પુરુષો આ પ્રકારની લીલા કરતા હોય છે. બીજો એક પ્રસંગ એમના જીવનમાં એ જ અરસાની અંદર બન્યો. યોગીજી મહારાજ જનતા એક્સપ્રેસમાં અમદાવાદથી મુંબઈ પધારતા હતા અને એ ટ્રેન થોડી વાર માટે આણંદ ઊભી રહે એટલે બધા હરિભક્તો ત્યાં આગળ રેલવે સ્ટેશને દર્શન માટે ગયા હતા. બધાની ભેગા વિનુભાઈ પણ ત્યાં ગયા હતા. હવે અત્યંત શરમાળ પ્રકૃતિ એટલે દૂર એક હોટલ હતી, એની દિવાલના ટેકે વિનુભાઈ ઊભા હતા.
આ બધું યોગીજી મહારાજને સમાચાર મળ્યા કે વિનુભાઈ આવ્યા છે, અને યોગીજી મહારાજને પણ આ તો પૂર્વની ઓળખાણ એટલે એમના પ્રત્યે વિશેષ સ્નેહ પહેલેથી જ. યોગીજી મહારાજ કે વિનુભાઈ આવ્યા છે, તરત ટ્રેનમાંથી ઉભા થઈને યોગીજી મહારાજ બોગીમાંથી બહાર નીકળી જ્યાં આગળ વિનુભાઈ ઉભા હતા ત્યાં યોગી બાપા ગયા અને ત્યાં જઈને ધબ્બો માર્યો, આશીર્વાદ આપ્યા, વિનુભાઈ પણ હાથ જોડીને દર્શન કર્યા અને યોગીજી મહારાજે એટલું બધું વાલ વરસાવ્યું તો મહંતસ્વામી મહારાજના અંતરમાં આ પ્રસંગ પણ એટલો બધો સ્પર્શી ગયો. ત્યાં તો ટ્રેનનું વિસલ વાગ્યું, યોગીજી મહારાજે તો પછી ટ્રેનમાં બેસીને વિદાય લીધી, પણ મહંત સ્વામી મહારાજ ત્યાર પછી લગભગ 15 થી વધારે દિવસ સુધી રોજ ત્યાં રેલવે સ્ટેશને જાય, બાકડા ઉપર બેસે અને યોગીજી મહારાજે જે એમને સુખ આપ્યું હતું, એમનું જે વાત્સલ્ય, એમની જે વિનમ્રતા, એની સ્મૃતિ કરતા 15 દિવસ સુધી રોજ. તો કેટલી હદ સુધી યોગીજી મહારાજ એમના જીવનમાં એમને સ્પર્શી ગયા. ત્યાર પછી સાધુ થવાની પ્રથમ વાત કેવી રીતે થઈ, તો એમાં પ્રમુખ સ્વામી મહારાજ એમણે એમને સાધુ થવાની પ્રથમ વાત કરેલી. અટલાદરા જન્માષ્ટમીના સમયે ગયા હશે અને ત્યાંથી પાછા ફરતા હતા એકાદશીના દિવસે. તો આ બધા યુવકો આનંદ આવતા હતા અને પ્રમુખ સ્વામી મહારાજ ટ્રેનમાં એ અમદાવાદ તરફ જતા હતા. યુવકોએ જોયું કે બધા સંતો પણ છે, તો બીજા બધા યુવકો તો જ્યાં જગ્યા મળે ત્યાં બેસી ગયા, પણ વિનુભાઈ એ સ્પેશિયલી જ્યાં પ્રમુખ સ્વામી મહારાજ થર્ડ ક્લાસના ડબ્બામાં બેઠા હતા ત્યાં જ પહોંચી ગયા એમની સાથે. કારણ કે પૂર્વની ઓળખાણ હતી, આકર્ષણ તો થયેલું અને ત્યાં આગળ સ્વામીએ પણ એમની ઓળખાણ હતી એટલે બહુ સારી રીતે એમને બધી વાત કરી. અને એ વખતે જે વાર્તાલાપ થયો, યોગીજી મહારાજનો મહિમા પણ બાપાએ ત્યાં ખૂબ કહ્યો એમને, અને ત્યારે સ્વામીએ મહંત સ્વામી મહારાજને કીધેલું કે તમે સાધુ બની જાઓ, બહુ સેવા થશે. તો સાધુ થવાની પ્રથમ વાત એમને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે કરેલી. પછી જ્યારે યુવકો વિદાય લેતા હતા આણંદ સ્ટેશને, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે છેલ્લે છેલ્લે બધાને કીધેલું કે આજે એકાદશી છે માટે કંઈ ખાતા નહીં, એટલે ઉપવાસ કરવાની શરૂઆત પણ ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે કરાવેલી. હવે આ જ વર્ષે 1951માં જ ગોંડલમાં અક્ષર દેરીની અંદર યોગીજી મહારાજે પણ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજ અને સદગુરુવર્ય પરમ પૂજ્ય ડોક્ટર સ્વામી બંનેને, એટલે કે વિનુભાઈ અને રમણભાઈ, એ બંનેને સાધુ થવાની વાત કરેલી. અને ત્યારથી જ એમનું લક્ષ્ય સ્પષ્ટ થઈ ગયું કે હવે તો આ જ આપણું એક લક્ષ્ય છે, સાધુ થવાનું છે. પણ યોગીજી મહારાજનો સંકલ્પ હતો કે ભણેલા ગણેલા ગ્રેજ્યુએટ યુવાનોને સાધુ બનાવાશે, એટલે યોગીજી મહારાજની આજ્ઞા હતી કે ગ્રેજ્યુએશન પૂરું કરીને આવજો. એટલે વલ્લભ વિદ્યાનગરમાં વીપી સાયન્સ કોલેજમાં પ્રી સાયન્સ 1 વર્ષ સુધી તેઓ ભણ્યા અને આ પ્રી સાયન્સનો જે કોર્સ કર્યો એમાં રમણભાઈ એટલે કે પરમ પૂજ્ય ડોક્ટર સ્વામી એ એમના મિત્ર, એક જ બેન્ચ ઉપર બંને બેસતા. પછી એ પૂરું થયું એટલે ડોક્ટર સ્વામી એ MBBSમાં ગયા અને મહંત સ્વામી મહારાજે એગ્રીકલ્ચરમાં એડમિશન લીધું. એની પાછળ પણ એક કારણ હતું કે એગ્રીકલ્ચરમાં ભણવાનો એટલો બધો ભાર ના હોય, એટલે જ્યારે ઈચ્છા થાય ત્યારે યોગીજી મહારાજ પાસે દોડીને લાભ લેવા માટે જતું રહેવાય. અને બીજું ત્યાં સહશિક્ષણ નહોતું એટલે એમણે જે ત્યાગના પંથ ઉપર બ્રહ્મચારી જીવનના માર્ગે આગળ વધવાનો સંકલ્પ કર્યો હતો તો એના માટે પણ આ લાઈન અનુકૂળ હતી, એટલા માટે એમણે એગ્રીકલ્ચરમાં એડમિશન લીધું. 1952ની અંદર આ જરસાની અંદર અટલાદરામાં એક વિશેષ પ્રસંગ બની ગયો. હવે વિનુભાઈ તો યુવક તરીકે હતા અને અટલાદરા યોગીજી મહારાજના દર્શન કરવા માટે ગયા હતા અને અટલાદરાની અંદર જે જૂની ભોજનશાળા છે ત્યાં વિનુભાઈ ઊભા હશે અને યોગીજી મહારાજ એક હરિભક્ત સાથે ત્યાં આવ્યા અને અચાનક જ રસ્તો બદલીને સીધા જ વિનુભાઈ પાસે ગયા અને યોગીજી મહારાજે એમને એવું કીધું કે તમારા દ્વારા ભગવાન પ્રગટ રહેશે. 1952માં હજી તો મહંતસાહેબ મહારાજ યુવકમાં હતા, ત્યારથી યોગીજી મહારાજે આ ભવિષ્યવાણી કરી હતી કે તમારા દ્વારા ભગવાન પ્રગટ રહેશે. હવે પછી તો એમને યોગી બાપાની એવી લગની લાગી કે યોગીજી મહારાજ વગર રહેવાય નહીં. 10-12 દિવસ થાય અને યોગીજી મહારાજના દર્શને પહોંચી જાય, 15 દિવસ થાય યોગીજી મહારાજના દર્શને પહોંચી જાય. એટલે 1952 થી 1956 સુધી બસ આવી જ રીતે એમણે યોગીજી મહારાજનો જ્યારે અવસર પ્રાપ્ત થાય ત્યારે લાભ લીધો, સેવા કરી, એમની સાથે વિચરણ કર્યું અને યોગીજી મહારાજે પણ ખૂબ સુખ આપ્યું. બ્રહ્મજ્ઞાનની લાણી એમને કરાવી, સેવા, ભક્તિ, મુખપાઠ, તપ, ઉપવાસ આ બધું યોગીજી મહારાજ કરાવે અને વિનુભાઈ અને સાથેના બધા યુવકો ઉત્સાહથી બધું કરે. અને ખાસ તો વિનુભાઈને ઘણી વખત યોગીજી મહારાજે 2 દિવસના, ઘણી વખત 3-3 દિવસના
એક વખત તો પાંચ દિવસનો નિર્જળ ઉપવાસ કરાવ્યો. તો આવી ગુરુ ભક્તિ યોગીજી મહારાજમાં એટલી લગ્ની અમને લાગી હતી કે આ સંત માટે જીવન કુરબાન છે. તો એ સંસ્કારો એમનામાં પહેલેથી જ ઉદય થયેલા હતા એના પણ આપણને દર્શન થાય. હવે આ જ અરસા દરમિયાન એમણે ઘરેથી પણ પરવાનગી લઈ લીધી. એમના માતૃશ્રી થોડા ખચકાતા હતા પણ એમને પણ સમજાવીને એમને પરવાનગી લઈ લીધી. અમુક સગાવાલાઓને પણ એવું લાગતું હતું કે સાધુ ના થાય તો સારું, આટલો તેજસ્વી યુવાન છે, પણ એ બધા પણ માની ગયા. અને છેવટે 1956માં માર્ચ એપ્રિલની અંદર જ્યારે એમનો એગ્રીકલ્ચરનો અભ્યાસ પૂર્ણ થયો, છેલ્લું પેપર આપ્યું, પરીક્ષા પૂરી થઈ, અને કોલેજેથી સીધા જ યોગીજી મહારાજ પાસે ગયા. ઘરે પણ ના ગયા, સીધા જ યોગીજી મહારાજ પાસે ગયા અને બસ એ જ એમનો ગૃહત્યાગ. પછી ઘરે ગયા જ નથી. એગ્રીકલ્ચરમાં બીએસસી થયા એનું સર્ટિફિકેટ લેવા પણ ઘરે કે કોલેજે નથી ગયા. છોડ્યું એ છોડ્યું, પછી ક્યારેય પૂછ્યું પણ નથી. તો આ રીતે એમણે ગૃહત્યાગ કર્યો અને ત્યાર પછી યોગીજી મહારાજ સાથે વિચરણમાં જોડાઈ ગયા અને અનેક સ્મૃતિઓ યોગીજી મહારાજે એમને આપી. વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજ સાથે પણ એમને વિચરણ કરવાનું થયું અને પ્રમુખ સ્વામી મહારાજની પણ પ્રતિભાથી એકદમ આકર્ષિત થયા. યોગીજી મહારાજ વારે વારે બધા યુવકોને દ્રઢતા કરાવતા રહેતા કે સાધુ થવાનું છે. 1961માં 51 સાધુ આપણે બનાવાશે એવો સંકલ્પ યોગીજી મહારાજ વારે વારે દ્રઢાવતા. કપોળવાળીની અંદર એક વખત મહાન સ્વામી મહારાજ હતા, વિનુભાઈ, તો એમને યોગીજી મહારાજે ત્યાં મૂર્તિ પધરાવી તેના દર્શન કરાવ્યા. શાસ્ત્રી મહારાજ સામે આંગળી ચીંધીને કીધું કે આ શાસ્ત્રીજી મહારાજ એ આપણા મા બાપ. પછી હરિભક્તો સામે નિર્દેશ કરીને કીધું, બધા હરિભક્તો એ આપણો પરિવાર. અને છત ઉપર આંગળી કરીને કીધું કે આ આપણું ઘર, અક્ષરધામ, હવે બીજું બાકી શું રહ્યું, માટે સાધુ થઈ જજો. તો આવી રીતે યોગીજી મહારાજ વારે વારે પોષણ આપતા રહે અને છેવટે તારીખ 2 ફેબ્રુઆરી 1957ના દિવસે મહાસુદ બીજને દિવસે અક્ષરદેરીની અંદર મહંત સ્વામી મહારાજને પાર્ષદી દીક્ષા આપીને વિનુ ભગત તરીકે સંબોધવાનું યોગીજી મહારાજે ચાલુ કર્યું. પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી આ ઘટનાનું નિરૂપણ કરતા કહે છે કે કોઈ પુત્રવિહીન રાજા હોય અને એને 60 વર્ષ દીકરો થાય અને રાજાને જેટલો આનંદ થાય એટલો આનંદ એ દિવસે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજને થયો હતો જ્યારે એમણે વિનુભાઈને દીક્ષા આપી હતી, પાર્ષદી દીક્ષા. હવે આ કાચી પાર્ષદી દીક્ષા, કારણ કે મહંત સ્વામી મહારાજને 2 વખત યોગીજી મહારાજે પાર્ષદી દીક્ષા આપી છે. તો આ દીક્ષા સમારંભ પછી 1957 થી 1960 દરમિયાન એમણે યોગીજી મહારાજ સાથે જ વિચરણ કર્યું. વાસણ ધોવાથી માંડીને પત્ર લેખન સુધી બધી જ સેવાઓ પોતે કરતા. શરૂઆતના 3 મહિના યોગીજી મહારાજે એમની વિશિષ્ટ કસોટી કરી. યોગીજી મહારાજે બોલવાનું જ બંધ કરી દીધું, નોંધ લેવાનું બંધ કરી દીધું. મહંત સ્વામી મહારાજ કે જાણે ઓળખતા જ નથી એવી રીતે યોગીજી મહારાજ રહેતા હતા. પણ છેવટે 3-1 મહિના પછી ભાવનગરમાં હરિજયંતીનો સમયો હતો અને ત્યારે રાત્રે ઉપવાસને લીધે વિનુ ભગતને પણ ઊંઘ નહોતી આવતી. યોગીજી મહારાજે જોયું કે અમને ઊંઘ નથી આવતી, એમણે કીધું તમને ઊંઘ નથી આવતી, ચાલો આપણે ગોષ્ઠી કરીએ. અને ત્યારે ગોષ્ઠી દરમિયાન યોગીજી મહારાજે કહ્યું કે તમે કસોટીમાં પાસ થઈ ગયા. 3 મહિનાના અબોલા ગુરુ શિષ્ય વચ્ચે જેમના માટે સાધુ થયા, 3 મહિના બોલાવે નહીં. યોગીજી મહારાજ જ્યાં કસોટી હતી, યોગીજી મહારાજ કે તમે કસોટીમાં પાસ થઈ ગયા. પછી 1959-60 દરમિયાન આફ્રિકાના પ્રવાસમાં વિનુ ભગતને યોગીજી મહારાજે સાથે લીધા. હવે પરદેશ યાત્રા, આટલી મહત્વની યાત્રા, અને એમાં 5 જ સંતો સાથે લેવાના હતા, એમાં એમણે વિનુ ભગતને સાથે લીધેલા. અને અત્યારે આપણને છબી દેખાય છે, એ યાત્રાની છબી છે. એમાં યોગીજી મહારાજની સાથે હાથમાં પોટલું લઈને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજના આપણને દર્શન થાય છે. સફેદ વસ્ત્રોમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજ છે અને જે યુવકે યોગીજી મહારાજનો હાથ પકડ્યો છે એ અરુણભાઈ, એટલે કે સદગુરુવર્ય પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી. તો આ પરદેશ યાત્રામાં પણ સાથે રાખ્યા. અને આફ્રિકાની યાત્રા દરમિયાન જ યોગીજી મહારાજે કીધું હતું કે આપણે મુંબઈ જઈને તરત જ દીક્ષા આપી દેવી છે, કે તમે બે અરુણભાઈ, પછી મહંત સાંઈ મહારાજની બીજી વખત પાર્ષદી દીક્ષા, પછી મહેન્દ્રભાઈ ત્યાગવલ્લભ સ્વામી આફ્રિકાથી આવવાના હતા, અને 6 યુવકો એ ઘાટકોપરની અંદર ભણતા હતા. તો એ બધાને ભેગા કરીને કુલ 9 યુવકો, જેને આપણે 9 યોગેશ્વરો કહીએ છીએ. તો યોગીજી મહારાજ મુંબઈ પધાર્યા અને 1960ની અંદર અષાઢ સુદ નોમના દિવસે મુંબઈમાં પાર્ષદી દીક્ષા આપી. એમાં કોઠારી બાપા, ત્યાગવલ્લભ સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, વિવેક સાગર સ્વામી, આ બધા સદગુરુ સંતો એમાં સામેલ હતા. આ ફોટાની અંદર પાર્ષદ વેશમાં આપણને આ બધા 9 યોગેશ્વરોના દર્શન થઈ રહ્યા છે.
दीक्षा प्राप्त थया पछी आप बधा संतो ने घाटको पर नी अंदर संस्कृत भणवा माटे योगीजी महाराजे राख्या। हवे घाटको पर मा जे परिस्थिति मा संस्कृत बधा भणता था त्यां मुश्केली नो पार नहोतो, पण मोहन साई महाराजे अनुभव लखता कहे छे के ए मुश्केली मा पण खूब मजा आवती। स्वामी श्री एवुं लखे छे, योगी बापा नी आज्ञा थी त्यां गयेला तेथी तेज मोटामा मोटो आनंद हतो, एटले कोई मुश्केली नजर मा नथी आवी। त्यां जमवा बैठा होईए त्यारे एक वार ज पीरसवा आवे, भात ने दाळ मा मसालो नहीं, वळी दाळ मा धनेडा होय, रोटली जाने प्लास्टिक नी अने जाडी, तोय मजा बहु आवती। उपवास करता, धारणा पारणा करता, बधु योगी बापा नी आज्ञा थी। घाटको पर मुकाया ते वक्ते ज धारणा पारणा चालता हता, पण आ कशु अघरु लाग्यु नथी, बस मजा आवती। योगी बापा नी हूँफ अनुभवाती, कृपा दृष्टि द्वारा योगीजी महाराज साथे हता ज, वळी दर अठवाडिये तेओ एक वार अमने पत्र लखता, अमे बधा तेमना पत्र नी राह जोता, पत्र आवे एटले ते वांचवा खेंचा खेंच थाय। तो आवी अनुभूति मोहन स्वामी महाराजे एक घाटको परना अभ्यास दरमियान नी लखेली छे। अने पछी छेवटे 1961 नुं ए वर्ष आवी गयु जेमा योगीजी महाराज ने आ बधाने भागवती दीक्षा आपी थी। 11 मे 1961 कढ़ड़ा कलश महोत्सव हतो, अने ब्रह्म स्वरूप योगीजी महाराज नी 70मी जन्म जयंती हती, त्यारे आ बधाई ने भागवती दीक्षा प्रदान करी अने 51 संतो ने योगीजी महाराज त्यारे दीक्षा आपी थी। अने त्यार पछी आ बधा संतो ने मुंबई भणवा माटे मोकलेला, अने त्यां बधाईना मोवड़ी तरीके महंत स्वामी महाराज ने त्यां स्थाप्या। ए वक्ते महंत स्वामी महाराज नु दीक्षा आपीने केशव जीवन दास जी एवं नाम आप्युं हतुं, पण मुंबई गया अने बधाईना मोवड़ी महंत तरीके योगीजी महाराज स्थाप्या, एटले योगीजी महाराजे ज एमने महंत स्वामी एवा नामथी संबोधित करवानुं शुरू कर दीधुं, अने त्यारथी आज एमनुं नाम वधारे प्रचलित थई गयुं, आपणा प्राण प्यारा गुरुहरि महंत स्वामी महाराज। योगीजी महाराज पछी अवारनवार गुरुहरि प्रमुख स्वामी महाराज अने गुरुहरि महंत स्वामी महाराजनो अपरंपार महिमा कहता। योगीजी महाराजनी प्रासादिक वाणीमां ज केटलोक महिमा अत्यारे आपणे सांभळीए। आज मात्र जन्म दिवस सत्कर्म करवा, खूब सत्कर्म करवा, जन्म दिवस मोटा नो उजवो, बधा एवा निर्दोष बुद्धि हो करो, जे ठीक ना हृदय में अखंड भगवान नी वास करे। आपणे सामने भगवान निर्माण, गुणाती निर्माण, शास्त्रमा निर्माण, એવા નિર્માણ આપણે માનસમ કે સુજુમદા સમજેલા નિર્માણ બહુ ભક્ત રાખે, અખંડ કર્મ સ્થિતિ એવા જે ગુણ આપવામાં આવે તે અમે નિર્માણ ગુણ આપણ છે, એ આપણે કહેવાનું સિદ્ધાંત આવી રીતે જો સત્સંગ વધારીશું, સંત દ્વારે, પ્રમુખ સંત દ્વારે, મહાસંત દ્વારા સત્સંગ વધવાનો કેટલો છે એ તો આપણે જોઈ નહીં શકીએ, આવા હોલ પણ આંકડા થશે। સંત મારે ભગવાન દ્રષ્ટિ કરે, અત્યારે આપડે શું સમજવા, એવા એકાંતિક સંતો પૃથ્વી પર વિરુદ્ધતા હોય, ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ વાત સંતોષ, આ પ્રમુખ સ્વામી જેવા માન સ્વામી જેવા આપડે ક્યાં આગળ હોતવા દેવા, માન સ્વામી જેવા પ્રમુખ સ્વામી જેવા સંતો એની સેવા કરે, તે ભગવાન સંત મારે દ્રષ્ટિ કરે, શાસ્ત્રી મારે દ્રષ્ટિ કરે, તેના વિકાર તો તત્કાળ થઈ જાય, તો તત્કાળ થઈ જાય। રાજીપો થાય ત્યારે ટીવી સાપ ન મળે, અહીં પાસપોર્ટ નથી મળતો, ક્યાંય પાસપોર્ટ ન મળે, આવા મહાન સ્વામી લખ્યા પ્રમુખ સિંહ ભગવાન બચ્યો, સંસ્કૃત ભણશો, મહાત્મા પ્રમુખ આજ્ઞામાં રહેશો તો તમે હો ના, આજે મહાત્મા નો જન્મદિવસ છે, મહાત્મા માગી એ ફરી પૂછાય, બોલો સાહેબ। એટલે આ રીતે અનેક પ્રસંગે
योगीजी महाराज महन स्वामी महाराज नो महिमा कहता। 1961 थी 1971 सुधी अक्षर भुवन में आ बदा संतोना अग्रणी तरीके एमना मार्गदर्शक तरीके महंत स्वामी महाराज त्या बिराजा। 1970 नी अंदर विदेश यात्रा बीजी विदेश यात्राए पण तेओ पधार्या अने 1971 मां छेवटे जे गुरुहरिए पोताना जीवन में आटलू मोटू परिवर्तन आण्यू हतू तेवा ब्रह्मस्वरूप योगीजी महाराजे देह लीला संकेली लीधी। योगीजी महाराज ना अंतिम दिवसों में प्रमुख स्वामी महाराज ने महंत स्वामी महाराज ने वारंवार याद करता अने बन्ने नो खूब महिमा कहता। 23 जानुआरी योगीजी महाराज एवं बोलेला कि मारा पछी प्रमुख स्वामी छे ने मारा करता तमने सवायु सुख आपशे, प्रमुख स्वामी तो मारु सर्वस्व छे, एम कहीने योगीजी महाराजे अंतिम श्वास आ धरती पर लीधा। पछी प्रमुख स्वामीजी महाराज आ संस्थान गुरुपदे विराजमान थया। महंत स्वामी महाराज माटे प्रमुख स्वामी महाराज ने गुरु तरीके स्वीकारवा लेश मात्र कठन नहोतुं, कारण के पहलेथी ज एमना अंतरमां प्रमुख स्वामी महाराज वसी गेला हता। एमणे पोतानी अनुभूति लखी छे कि प्रमुख स्वामीए धीमे धीमे एवो उपाड कर्यो कि खबर ज न पड़ी, एमां जोड़ाई जवायुं। कारण मूल वस्तु तो एक ज हती ने, ए तो मात्र चेहरो ज बदलायो हतो। एटले गुरुहरि योगीजी महाराज में जेवी प्रीति एमने हती, एवी ज एमने प्रमुख स्वामी महाराज में पण थई गई। 1971 માં યોગીજી મહારાજ ધામમાં પધાર્યા। 71 થી 77 સુધી ગુરુહરિ મહંત સ્વામી મહારાજ મુંબઈમાં જ બિરાજ્યા અને બધા સંતોને એમણે તૈયાર કર્યા। સાથે સાથે ત્યાંથી દક્ષિણ ગુજરાત સુરત ભરૂચ સુધી મહંત સ્વામી મહારાજ વિચરણ માટે પણ પધારતા અને હરિભક્તોના નાના મોટા પધરામણી વગેરે કાર્યો હોય એમાં એમને સંતોષ આપતા। 1977 માં મહંત સ્વામી મહારાજ વિદેશ યાત્રાએ પધારીને પછી જ્યારે પાછા આવ્યા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે એમને કહ્યું કે હવે આપ આખા સત્સંગમાં વિચરણ શરૂ કરો, એટલે ત્યારે એમણે મુંબઈ છોડ્યું અને ત્યારથી કોઈ પણ એક સ્થાને નિવાસ કરીને રહ્યા નથી। સતત એમનું વિચરણ ચાલુ રહ્યું, સતત એમનું વિચરણ ચાલુ રહ્યું, જે વિચરણ આજ સુધી ચાલુ છે। 1998 ની અંદર 25મી ઓગસ્ટે એમનું હૃદયનું ઓપરેશન થયું, બાયપાસ સર્જરી થઈ। એ સર્જરી પછી પણ એમનું વિચરણ એવું ને એવું જ ચાલુ રહ્યું, એટલો જ ભીડો। એમ કરતા કરતા તારીખ 20/7/2012 ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજે પત્ર લખીને મહંત સ્વામી મહારાજને સંસ્થાની તમામ જવાબદારી સોંપી દીધી અને અંતે 13 ઓગસ્ટ 2016 ના દિવસે જ્યારે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે આ પૃથ્વી પરથી પોતાની લીલા સંકેલી, ત્યારથી આ સંસ્થાના ગુરુપદે અને પ્રમુખ પદે આપણને આપણા પ્રાણ પ્યારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજની પ્રાપ્તિ થઈ। એટલે 1977 થી 2016 સુધી સદગુરુ પદે રહીને એમણે અત્યંત કષ્ટદાયી વિચરણ કર્યું અને 2016 થી આજ દિવસ પર્યંત તેઓ સતત અને સતત આપણા સત્સંગની અભિવૃદ્ધિ માટે, આપણા અંતરમાં ઉપાસનાની દ્રઢતા થાય એના માટે વિચરણ કરી રહ્યા છે। એમના ગુરુપદના કાર્યકાળમાં પણ એમણે ઉપાસનાના પ્રવર્તનનું અદ્ભુત કાર્ય કર્યું। 88થી વધારે સંતોને દીક્ષા આપી। પૂના, ધુલિયા, નવસારી ત્રણ શિખરબદ્ધ મંદિરોમાં પ્રતિષ્ઠા કરી। અત્યારે 12 શિખરબદ્ધ મંદિરોના કાર્ય ચાલી રહ્યા છે। રોબિન્સવિલ અને સુરતમાં અક્ષરધામ મંદિરના કાર્યો ચાલી રહ્યા છે અને 210થી વધારે હરિમંદિરોની મૂર્તિ પ્રતિષ્ઠા કરીને એમણે અક્ષર પુરુષોત્તમનો જય જયકાર કર્યો। સાથે સાથે શાસ્ત્ર નિર્માણનું કાર્ય પણ ચાલી રહ્યું છે। એમણે સત્સંગ દીક્ષા ગ્રંથની ભેટ આપી, એના પરનું પ્રમુખ ભાષ્ય રચાવ્યું, એમણે અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી એ મંત્રની આપણને ભેટ આપી, એમણે અક્ષર પુરુષોત્તમની મહાપૂજા કરાવી, એમણે અક્ષર પુરુષોત્તમની આરતીની રચના કરાવી અને અક્ષર પુરુષોત્તમના ડંકા દિગંતમાં વગાડ્યા। તો એવા પ્રાણ પ્યારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો જન્મ જયંતિ પર્વ આજથી શરૂ થાય છે। એમના ચરણોમાં આપણે એ જ પ્રાર્થના કરીએ કે તેઓ જેવી રીતે યોગીજી મહારાજમાં જોડાઈ ગયા અને પ્રમુખ સ્વામીજી મહારાજમાં હોમાઈ ગયા, એમ આપણે પણ આપણા ગુરુહરિ મહંત સ્વામી મહારાજની અંદર જોડાઈ જઈએ અને સમર્પિત થઈ જઈએ। શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય।